સાથે ભમે છે જોખમ. પડવાના વાંકે ઊભી છે બિસ્માર ઇમારતો. જર્જરિત બિલ્ડિંગો. સુરત શહેરમાં હજુ પણ કેટલાક વિસ્તારો એવા છે કે જ્યાં વર્ષો જૂની ઇમારતો પડવાના વાંકે ઊભી છે. તેમાંની ઘણી મિલકતો એવી પણ છે કે જેને 50 વર્ષ કરતાં પણ વધુ સમય થઈ ગયો છે. કયા ઝોનમાં કેટલી મિલકતો બિસ્માર છે અને તેને પાલિકાએ નોટિસ આપી છે તેની પર જરા નજર કરીએ તો અઠવામાં 119, સેન્ટ્રલમાં 761, કતારગામમાં 82, લિંબાયતમાં 3406, રાંદેરમાં 52, ઉધનામાં 22 અને વરાછાના 2 ઝોનમાં 29 મિલકતો છે. આ આંકડાઓ છે એ જોઈને લાગે છે કે શું વાત છે, પાલિકાએ તો ઘણી બિલ્ડિંગોને શોધીને નોટિસ આપી દીધી છે, પણ બસ નોટિસ આપી એટલું જ છે, બાકી હરી હરી. बात है कि बिल्डिंगे कुछ देखने आएगा तब ना. हाँ, मरने के बाद में उठाने के लिए आएंगे, अब मुआवजा घोषित कर देंगे कि भाई हमको 2 लाख दे देता हूँ. मान लीजिए किसी का परिवार मरने के बाद में 2 लाख रुपए लड़का क्या करेगा वो? कि घर में आके 2 दीवार में नोटिस लगा के चले जाता है. घर खाली करो, खाली करके कहाँ जाऊंगी? बाल बच्चा छोटा छोटा बच्चा लेके कहाँ जाऊंगी? इसीलिए वो कोई भी आता नहीं है. बताना चाहिए ना. रूम देगी और ये जाएगा कहाँ? 5000 4000 भाड़ा देके कहाँ पे जाके रुकूंगी? बाल बच्चा छोटा छोटा है, इसीलिए हम लोग जाते नहीं है. जो अभी सरकार है वो बोलता है मैं भ्रष्टाचारी खत्म करता हूँ. हाँ, मैं मानता हूँ खत्म करते हूँ. कैसे? हम तो 4 साल से कंटिन्यू बता रहा हूँ आपको. क्या जवाब क्या मिला? वो लोग बोलते हैं हाँ हो जाएगा, करता हूँ, लेकिन वो बात को लेके भी 3 साल कंटिन्यू हो गए, लेकिन अभी तक सब देख के गए, लेकिन उसका निवारण कुछ भी नहीं हुआ. મુંબઈમાં બિસ્માર બિલ્ડિંગ પડવાની ઘટનામાં 14 જેટલા લોકોના મોત નીપજ્યા. સુરતમાં પણ આવી લગભગ 4500 જેટલી મિલકતો છે. તો શું મુંબઈ જેવી ઘટનાની રાહ જોવાય છે? દર વર્ષે ચોમાસું આવે કે ત્યારે આવી જર્જરિત ઇમારતોનો સર્વે કરવામાં આવે છે અને તેના આધારે મિલકતદારોને મિલકત રિપેર કરાવવા કે પછી ઉતારી લેવા માટે નોટિસ આપવામાં આવે છે. પાલિકાના સત્તાધીશોને પૂછો તો તેમની પાસે કંઈક આવો જવાબ છે. અત્યારે જે એક્ઝિસ્ટિંગ મકાન છે એના કરતાં પણ 25% વધારે મકાન એ લોકોને આપીએ છીએ. તદુપરાંત એ જેટલા સમય સુધી આ મકાન તૈયાર ન થાય તેટલા સમય સુધી તેમને આ મકાન માટે એ લોકોને ભાડું નક્કી કરે છે અથવા અન્યત્ર વૈકલ્પિક જગ્યા આપે છે અને એ પ્રકારની કાર્યવાહી અત્યારે 4 ટેનામેન્ટમાં ચાલુ થઈ ગઈ છે કામગીરી અને ભવિષ્યમાં આ પ્રકારના જ્યાં જ્યાં જર્જરિત મકાનો છે તે દિશામાં અમે કામગીરી કરી રહ્યા છીએ. વાત કરવામાં શું જાય છે? રહીશો માટે ખરેખર કોઈ વૈકલ્પિક વ્યવસ્થા કે પુનર્વસની કામગીરી કાગળ પર છે કે હકીકત? એ સવાલ મહત્વનો છે. સરકારે શહેરી ગરીબોને છત મળે તે માટે આવાસો બનાવ્યા છે, પરંતુ દેખભાળના અભાવે આ આવાસો મોતની ઇમારત જેવા બની જાય છે. ગુજરાત હાઉસિંગ બોર્ડના પાનેસરામાં બનેલા આ મકાનો જુઓ, 30 વર્ષમાં જર્જરિત બની ગયા છે. જૂની મિલકતો રિપેર થતી નથી, તેની પાછળ અનેક કારણો હોય છે. મકાન માલિક અને ભાડુઆત વચ્ચેની તકરાર, પૈસાનો અભાવ જેવા મુદ્દાઓ મહત્વના હોય છે. પાલિકા કહે છે કે કાયદા મુજબ મકાનોને ભયમુક્ત કરવાના હોય છે, ખાલી કરાવવા જરૂરી નથી. ચાલો, સારી વાત છે, પણ સૌથી મહત્વની વાત એ છે કે આ બધી લાલિયાવાડી અને નિવેદનબાજીમાં જ્યારે કોઈ દુર્ઘટના બને ત્યારે તેના માટે જવાબદાર કોણ હશે? પારુલ મહાડિક, TV9 સુરત. TV9 ગુજરાતીની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ બટન જરૂરથી દબાવો જેથી દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે.